જે લોકોને વારંવાર હેડકી આવે છે, હેડકી બંધ થવાનું નામ નથી લેતી, તેના કારણે તેને કોઈ પણ કામમાં ડિસ્ટર્બન્સ ઊભો થાય છે, જમવામાં પ્રોબ્લેમ થાય છે, અથવા તો હેડકીના કારણે ઘણી બધી પ્રોબ્લેમ થાય છે, તો તે લોકો માટે એકદમ સરળ ઘરેલું નુસ્ખો તમારી સામે રજૂ કરું છું. પણ તે પહેલા જાણી લઈએ કે હેડકી આવવાના કારણો શું છે. જે લોકોને ગેસની સમસ્યા, કબજિયાતની સમસ્યા, અપચોની સમસ્યા, ભારે ભોજન વધારે પ્રમાણમાં લેવું અથવા તો વારંવાર ભોજન લેવું, તળેલી વસ્તુઓ વધારે લેવી, તીખી વસ્તુઓ વધારે પ્રમાણમાં ખાવી, અથવા તો ઉપવાસો કરવા અથવા તો ઉજાગરાઓ કરવા, તે લોકોને વધારે પ્રમાણમાં હેડકી આવવાની સમસ્યા થાય છે. તો હેડકી આવતી હોય તે લોકોને શું કરવાનું છે? એક નાનો કટકો તમારે સૂંઠ લેવાની છે અને એક ગાંગડી જેટલો ગોળ લેવાનો છે. આ બંને વસ્તુને તમારે એક ચમચી ઘી સાથે મિક્સ કરી અને તમારે આ વસ્તુ ખાઈ જવાની છે. આ વસ્તુ તમે ખાઈ જશો એટલે તાત્કાલિક તમારી ગમે તેવી હેડકી હશે તે બેસી જશે અને કોઈ પણ દવા વગર બંધ થઈ જશે.